છે. મારું કહેવા અહીંની નવજવાન પેઢી વચ્ચે આવ્યું છું. ગુજરાતના ઉજ્જવળ ભવિષ્ય, દેશના ઉજ્જવળ ભવિષ્યને બળે પૂર્ણપણે સમર્પિત માત્ર ને માત્ર ગુજરાતી. આજે જ્યારે આપણે કામ કરી રહ્યા ત્યારે ગુજરાતના ઉજ્જવળ ભવિષ્ય માટે અને દેશના ઉજ્જવળ ભવિષ્યના સંકલ્પ સાથે આ મારી પોતાની માટી, જે માટીએ મને મોટો કર્યો છે, એના આશીર્વાદ લઈને નીકળીશ. એની એક નવી શક્તિ પ્રાપ્ત કરીને નીકળીશ. અને પહેલા મહેનત કરતો હતો એના કરતા અનેક ગણી મહેનત કરી. પહેલા વિકાસના કામો જે ગતિથી કરતો હતો એના કરતા અનેક ગણી ગતિથી કરી. કારણ કે તમારો પ્રેમ, તમારા આશીર્વાદ એ મારી ઉર્જા છે, એ જ મારી તાકાત છે. અને એને લઈને આપણે ગુજરાત અને દેશનું સપનું છે 2047 જ્યારે આઝાદીના 100 વર્ષ થાય ત્યારે આ દેશ વિકસિત દેશ હોવો જોઈએ, દુનિયાના મોટા મોટા દેશોની બરાબર હોવો જોઈએ. એના માટે આપણે કામ અપાડ્યું છે. આ મારી ધરતીના સૌ મારા વડીલો, સૌ મારા સ્વજનો, આપની વચ્ચે આવ્યો છું ત્યારે આપ મને આશીર્વાદ આપો. પૂરી શક્તિથી કામ કરું, વધુમાં વધુ કામ કરું, પૂરા સમર્પણ ભાવથી કરું. એ જ અપેક્ષા સાથે મારી સાથે બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનનીય પ્રધાનમંત્રી શ્રી, આપના આ લાગણીસભર અને ઉત્સાહ પ્રેરક ઉદ્બોધન માટે. અહીંયા આવીને સમગ્ર ઉત્તર ગુજરાતના પ્રજાજનોને વિકાસની નવીન ભેટ આપવા માટે રાષ્ટ્ર પ્રથમ સદૈવ પ્રથમ આ જીવન મંત્ર સાથે કાર્ય કરી રહેલા આદરણીય પ્રધાનમંત્રી શ્રી, તેમને મળી सक्सेसफुल कंसाइनमेंट, इंटरनेट बिना किसी रुकावट के, प्रमोशन पिछले 1 साल में और घर बैठ के आराम से काम करें. असंभव है ना? संभव है.